ભગવાન ભલો ભલો અરજી વાઠી પણ તારા એવા કરું સન્માન અરે તને સ્વર્ગે ભૂલાવું સાંભળા તો આ ગોકળિયું અમને ગમતું નથી અને જમના લાગે ખારી ખારી જે અરજી વાઠી આપ પણ મારા વાલાની હારે રે અરે તે તો સિદ્ધને કરાવ્યા સાંભળા તો દ્વારિકા જઈને તારો દી ફર્યો અને અમારી ખબરો લીધી નહીં કાન બોલો ડાયરો બોલો પણ આ નાન પણ નાનેણલા અરે તું તો ભૂલી ગયો ભગવાન ભલો વાઠી ભલો તો આહીર ના હોત યવની ઉપર અને ઓલા અમીર ના હોત પણ આ દેવકી તારો દીકરો અરે ઈ તો કંસને હાથ કપા પાખડિયા બકરા ચારે હરજી બાટે પાખડિયા બકરા ચારે હરજી બાટે પાખડિયા બકરા ચાર હરજી બાટે પાખડિયા બકરા ચાર હરજી બાટે પાખડિયા બકરા ચાર આ વાઠિયા ડુંગરે ને ટેક રે ચારે હરજે વાટે વન વગડામાં જારે ડુંગરે ને ટેક રે ચારે હરજે વાટે વન વગડામાં જારે આરે તીના રણમાં ચારે હરજી બાટે રેતીના રણમાં ચારે હરજી બાટે પાખડિયા બકરા ચાર હરજી રે બાટે પાખડિયા બકરા ચાર હરજી રે બાટે પાખડિયા બકરા ચાર અરે ઉનાળાનો ધોમધામ તપી રહ્યો છે મારા બકરા પીપરા નીચે પોરાઈ રહ્યા છે તો લાવ હું પણ કટક બટક કરી લઉં અરે આજ ભાદરવાનો તોમ તડકો છે વગડાની અંદર કોઈ નથી દેખાતું તો લાવ હું આગળ જઈને તપાસ કરું અરે સામે ગોવાળ બેઠો છે તો લાવ ગોવાળ ભાઈને જઈને પૂછું એ ગોવાળ ભાઈ બોલો બોલો સાધુ મહાત્મા આજ આ વડલાને નીચે તમે શું કરો છો ગોવાળભાઈ વડલાની નીચે તો હું કટક બટક કરું કટક બટક એટલે શું ગોવાળભાઈ ભોજન કરું એમ કઈક ચોખ્ખું બોલો તો ખબર પડે ગોવાળભાઈ અરે ગોવાળભાઈ મને પણ થોડીક ભૂખ લાગી છે થોડુંક જમવાનું મને પણ આપો ને ગોવાળભાઈ અરે સાધુ મહાત્મા આ ભગવા કપડા પહેર્યા ને ભૂખ લઈ ગઈ કાલ નોમ થાય અરે ગોવાળભાઈ ભગવા કપડા પહેર્યા હોય તો એને ભૂખ ન લાગે ગોવાળભાઈ ભૂખ તો લાગે પણ તમને તો ખબર હોય ને કાલ રામનવમી થાય ભાઈ ગોવાળભાઈ આજ વનવગડાની અંદર મને ભૂખ લાગી છે થોડુંક જમવાનું મને આપો ને ગોવાળભાઈ એટલી બધી ભૂખ લાગી ગઈ ઘણી ભૂખ લાગી છે ગોવાળભાઈ બે જાય એક કરતા બે ભલા બીજું
મૈન કટકટાવા બીજું અરે ગોવાળભાઈ, હા આ વનવગડાની અંદર તમે શું કરો છો ગોવાળભાઈ? હું બકરા ચારીને જીવન ગુજારું. ગોવાળભાઈ તમારું નામ શું છે મારું ગોવાળભાઈ? નામ હરજી ભાટી છે ભાઈ. હારજી ભાટી, તારો ટાઢો ટુકડો રોટલો તો આજ મને મીઠો લાગે છે. રોટલા તો મીઠા જોઈને રોટલા ક્યાંય કડવા હોય. તમે તો કહેતા હતા કે મારો ટાઢો ટુકડો રોટલો છે. ટાઢો ટુકડો એ રોટલો કહેવાય ને. હા ગોવાળભાઈ, સવારે હરજી ચાર- ભાટી, તારો ટાઢો ટુકડો રોટલો મને આજે ખરેખર મીઠો લાગે સવારે છે. 4 વાગે હાઈતે રાંધો હોય એ ટાઢો ટુકડો મીઠો જોઈને ભાઈ. અરે હરજી ભાટી, હા મેં આજે તારો ટાઢો ટુકડો રોટલો ખાધો ને ગોવાળભાઈ, હા. તો હવે મને દૂધ પીવાની ઈચ્છા થઈ છે. અરે સાધુ મહાત્મા, મારા બકરા બધાય પાખડિયા હે, એકય દૂધતા નથી. અરે ગોવાળભાઈ, મને ખરેખર દૂધ પીવાની ઈચ્છા થઈ છે, થોડુંક તો દૂધ મને પાવો અરે ગોવાળભાઈ. દૂધ પીવાની ઈચ્છા થયો પણ મારા બકરા બધાય પાખડિયા હે. અરે ગોવાળભાઈ, જો તમારા બકરા બધાય પાકડા હોય ને તો ગોવાળભાઈ, સામે વડલાની નીચે 5 માસની ભૂરી બકરી ઊભી છે, તેમનું જમણું આચર દોજો ને ગોવાળભાઈ, તેમાં દૂધડા અવશ્ય હશે ગોવાળભાઈ. હૈસે દૂધડા એમાં? હા ગોવાળભાઈ, તમે ત્યાં જઈને તપાસ તો કરો. તો જાવા તો દે, કાંઈક થઈ છે. પાખડિયા દોવાને આયલા હરજી ભાટી, પાખડિયા દોવાને આયલા હરજી ભાટી, પાખડિયા દોવાને આયલા હરજી રે ભાટી, પાખડિયા દોવાને આયલા. લાંબી લાંબી શેડે દોવે હરજી ભાટિયા, લાંબી લાંબી શેડે દોવે હરજી ભાટિયા. પાખડિયા દોઈ પાછા વૈડા હરજી ભાટી, પાખડિયા દોઈ પાછા વૈડા હરજી ભાટી, પાખડિયા દોઈ પાછા વૈડા હરજી રે ભાટી, પાખડિયા દોઈ પાછા વૈડા. અરે લ્યો સાધુ મહાત્મા દૂધ. અરે હરજી ભાટી, હા આજ મેં તારો ટાઢો ટુકડો રોટલો ખાધો, હા મેં તારું દૂધ, બકરાનું દૂધ પણ પીધું હરજી ભાટી. હવે મને એક પાણી પીવાની ઈચ્છા થઈ. અરે સાધુ મહાત્મા, આ વન વગડાને અંદર ક્યાંય પણ પાણી નથી. અરે હરજી ભાટી, મેં હું આમ સરોવરમાંથી આવતો હતો તો મેં સાંભળ્યું હતું કે આ વનવગડાની અંદર ઘણા વર્ષોથી દુકાળ પડ્યો છે, અને હે હરજી ભાટી, આ સરોવર તો મને સામે પાણીના હિંડોળા મારતું દેખાય છે. અરે સાધુ મહાત્મા, હવે આયા નર્મદાના નીર આવે ને તમને સરોવર હિંડોળા મારતું દેખાય? અરે ગરજી ભાટી, મને તો ખરેખર સામે સરોવર પાણીના હિંડોળા મારતું દેખાય છે. તમે ત્યાં જઈને મારા માટે પાણી ભરી આવો ને હરજી ભાટી. પાખડિયા બકરા દૂધતા હોય તો કાંઈક હોય ખરું. પાણી લા ભરવાને આયલા હરજી ભાટી, પાણી લા ભરવાને આયલા હરજી ભાટી, પાણી લા ભરવાને આયલા હરજી રે ભાટી, પાણી લા ભરવાને આયલા. કોબલે ને તોબલે ભારે હરજી ભાટિયા,
પાણી લાભારી પાછો વૈડો હરજી ભાટી પાણી લાભારી પાછો વૈડો હરજી રે ભાટી પાણી લાભારી પાછો વૈડો અરે લ્યો સાધુ મહાત્મા પાણી અરે હરજી બાટી મેં તારો ટાઢો ટુકડો રોટલો ખાધો હરજી બાટી મેં તારા પાખડિયા બકરાનું દૂધ પણ પીધું હરજી બાટી હા અને આજે મેં તારું પાણી પણ પીધું હવે હું મારા રસ્તે ને તમે તમારા રસ્તે ઉભા રહ્યો અઠવાડિયાથી ઘાણી કરો આપ સો કોણ ઈ તો બતાવો અરે હરજી બાટી તારે ખરેખર જાણવું છે હું કોણ છું અરે જાણવું જોઈએ ને ભાઈ અરે હરજી બાટી તું આટલી બધી ભક્તિ કરે છે તને તારા પ્રભુ ઉપર એટલો બધો વિશ્વાસ છે હા તું આજ પાણીલા ભરવા જા તો તને તારા દ્વારકાના કાળિયા ઠાકરને યાદ કરે છે અને પાખડિયા બકરા દોવા જા તો એમ કહે છે કે મારો દ્વારકાનો કાળિયો ઠાકર કરે એ સાચું હે તો હે હરજી બાટી હે હરજી બાટી હા જો દ્વારકાનો કાળિયો ઠાકર ને અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારિકાધીશ હે આજ વન વગડે તને દર્શન આપે તો તારું શું થાય હરજી બાટી અરે સાધુ મહાત્મા વન વગડાની અંદર જો દ્વારિકાનો નાથ દર્શન આપે તો મારા ભાગ્ય સુધરી જાય તો લે હરજી બાટી આ દ્વારકાનો કાળિયો ઠાકર ને અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારિકાધીશ આજ વન વગડે તને દર્શન આપે અરે પ્રભુ હું આપને ઓળખી ન શક્યો આપની ગતિ તો પવનથી તેજ છે આપનું તેજ સૂર્યથી પણ વધારે છે માટે આટલો ગુનો મારો માફ કરો પ્રભુ હારજી બાટી તારો આટલો ગુનો માફ કરું છું હરજી બાટી હવે ક્યારે આવી ભૂલ ન કરતો જેના ઉપર વિશ્વાસ રાખતા હોય ને એને સદાય વિશ્વાસ રાખવો જોઈએ હરજી બાટી તે તારી ભક્તિ ધન્ય છે હરજી બાટી તારી ભક્તિથી આજ પ્રસન્ન થઈ આજ વન વગડે મેં તને દર્શન દીધા હરજી હા બાટી. પ્રભુ હરજી બાટી અત્યારે હું પોકરણગઢના રાજા અજમલ તેમની ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કરવા જાઉં છું હરજી બાટી તારી કોઈ ઈચ્છા હોય ને તો તારા પ્રભુને કહી દે પલવારની અંદર તારી સર્વે ઈચ્છા હું પૂર્ણ કરી દઉં અરે પ્રભુ તમે જો પોકરણગઢના રાજા અજમલની ઘેરે અવતાર ધારણ કરવા જતા હોય તો તમારી પહેલી આરતી હરજી ભાટીના હાથે ઉતરે હરજી બાટી તમારી ઈચ્છા એવી છે કે હું પોકરણગઢના રાજા અજમલની ઘરે અવતાર ધારણ કરું ને મારી પહેલી આરતીનો લાભ તમને મળે હા, પ્રભુ. તો જાઓ આ દ્વારકાના કાળિયા ઠાકરનું વચન છે મારી પહેલી આરતીનો લાભ તમને મળશે અરે પ્રભુ ક્યાં પોકરણગઢના રાજા અજમલ અને ક્યાં હું નાનો માણસ તો રાજ્યની અંદર પ્રવેશ મળે એવી કઈક નિશાની આપો વાત તો તે ખરેખર સત્ય કરી હે હરજી બાટી તું નાનો માણસ તને રાજમાં કોણ આવવા દેશે હરજી બાટી તો હે હરજી બાટી રાજમાં જઈને કહેજો રાજા અજમલને કે ભાદરવા દસમ કેરી રાતડી હશે મહેલની અંદર કંકુના 5 પગલા પડે દૂધની ઉકળતી ડેગ ઉતરે ઉપરથી વાજિંતર વાગે તો માનજો કે આ દ્વારકાનો કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક આપની ઘરે અવતાર ધારણ કરી ચૂક્યો છે હા પ્રભુ લ્યો આજ મારો હૈયા કેરો હાર તમને સોંપું છું રાજા અજમલને મારો હૈયા કેરો હાર બતાવજો તમને રાજમાં આવવા દેશે ને મારી પહેલી આરતીનો લાભ પણ હરજી બાટી તમને આપશે હા પ્રભુ હરજી બાટી તમારી કોઈ બીજી ઈચ્છા હોય તો તમારા પ્રભુને કહી દો પલવારની અંદર હજી પણ તમારી ઈચ્છા પૂર્ણ કરી દઉં અરે પ્રભુ મારા મનની હજી એક ઈચ્છા હે કઈ હરજી બાટી એ મનનો મોરલીઓ રટે તારું નામ મારી ઝૂંપડી આવો મારા શ્યામ સૂર્ય યુગે ને મારી ઉગતી રે આશા સંધ્યા ઢાળે ને મને મળતી નિરાશા હરજી બાટી રાત દિવસ મને સુજે નહીં કાંઈ મારી ઝૂંપડીએ આવો મારા શ્યામ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા
વાર જમાવા પધારો મારા ત્યાં મારી ઝૂંપડીએ આવો મારા ત્યાં મારી ઝૂંપડીએ નથી હેમના હિંડોળા મારી ઝૂંપડીએ પ્રભુ તૂટેલ કાટલી હારજી બાપુ એક વાર આવી પૂરો ભૈયા કેરિયા મારી ઝૂંપડીએ આવો મારા ત્યાં મનનો મોરાલીઓ રટે તારું નામ મારી ઝૂંપડીએ આવો મારા ત્યાં મારી ઝૂંપડીએ આવો મારા ત્યાં અરે પ્રભુ એકવાર મારી ઝૂંપડીએ પધારો હારજી ભાટી તારી ઝૂંપડી હું અવશ્ય પાવન કરીશ સરજી ભાટી અત્યારે તો હું પોકરણગઢના રાજા અજમલ તેમની ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કરવા જાઉં છું અવતાર ધારણ કર્યા બાદ તારી ઝૂંપડી હું અવશ્ય પાવન કરીશ સરજી ભાટી અરે હરજી ભાટી આજ હું તમારી ઝૂંપડી આવું તો તમારી ઝૂંપડી મને સુની સુની લાગે છે અરે પ્રભુ કેમ સુની સુની લાગે છે આજ 7 દિવસ આનંદ ઉત્સવ થાય અને મારી ઝૂંપડી સુની સુની લાગે છે હરજી ભાટી હરજી ભાટી તમારી ઝૂંપડી ની અંદર કોઈ નથી દેખાતું અરે હું શું મારા ઘેટા બકરા હે આ બધા માણસો હે હરજી ભાટી તમારા છોકરા તમારો બૈરા કોઈ નથી હરજી ભાટી ઈ કાઈ નથી પ્રભુ હરજી ભાટી તમે હજી લગ્ન નથી કર્યા હરજી ભાટી ના પ્રભુ આ જીવન કુંવારો હોવો જોઈએ તો ભાટી આજ હું તમને પરણાવું તમે પરણશો હરજી ભાટી ના ના બાપજી ઈ બધું રહેવા દ્યો હે બાબા રામદેવ પરણાવે તમે પરણો પાટી હારજી તમે પરણો પાટી હારજી આરે દુનિયામાં કુંવારા રહેવા દ્યો આરે દુનિયામાં અમને કુંવારા રહેવા દ્યો ઘોડાવાળો પરણાવે તમે પરણો પાટી હારજી તમે પરણો પાટી હારજી આ બૈરા આવે તો પીરજી કપડા રે માંગે કપડીએ થઈ આવું મારા હરજી આ હાલાવડો પરણાવે તમે પરણો પાટી હારજી આ બૈરા આવે તો પીરજી ચૂડલો રે માંગે ચૂડલો હું ક્યાંથી લઈ આવું મારા પીરજી ચૂડલો હું ક્યાંથી લઈ આવું મારા પીરજી એ મણિયારો થઈ આવું મારા હરજી આ સાસુ ગણું રે મારી સગી રે બેનડિયા આ સસરો ગણું રે મારો સગો રે બનેવી કુંવારી કઈ ના મારી સગી રે ભણેજડી કુંવારી કઈ ના મારી સગી રે ભણેજડી આ ઘોડા વડે પરણાવે આ ભાલા વડે પરણાવે એ તમે પરણો પાટી હારજી હરી ના ચરણે પાટી હરજી રે બોયલા સ્વર્ગમાં કરો સગાયું મારા બાપજી ના ના રે મારે નથી રે પરણવું અરે ભાટી આ પ્રભુ કાઈ વાંધો નહીં હરજી ભાટી તમારે ન પરણવું હોય તો હરજી ભાટી આ સદાય ની અંદર આ રામદેવ અવતાર ની અદાય સદાય તમે મારા ચરણોમાં તમારું સ્થાન હશે તમે મારી ભક્તિ કરજો હે હરજી ભાટી અત્યારે હું પોકરણગઢના રાજા અજમલ ની ઘરે અવતાર ધારણ કરવા જાઉં છું આપ પણ પોકરણગઢ જવાની ભલે તૈયારી કરો પ્રભુ
હવે પાખડિયા બકરા ચારીને શું કરવા? એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, કાને મને માયા લગાડી રે. એ નરસૈયાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, શ્યામે મને માયા લગાડી રે. એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે,